गर्मी में आंशिक घटाड़ो कह रही यथावत। भावनगर में गर्मी लीधु वधु एक जिंदगी लू लागता 19 वर्ष युवक नु थयु मौत। राज्य में निकली भाजपनी विकास गौरव यात्रा, तो जूनागढ़ में जयेश रादड़िया पास कार्यक्रम करो विरोध, तो विठल रादड़िया की गैरहाजरी थी अनेक तरफितर। केशोद नजीक पुल धराशायी थता सर्जाई दुर्घटना, पुल पर पसार थती एसटी बस लटकी पड़ी, जो कि सदनसीबे बची गया मुसाफरो। अमरेली वन विभागे आजू वधु त्रण सिंहोने पकड़ी पड़ा, सिंह हिंसक ओळखता निरीक्षण नमूना लेवाया, रिपोर्ट बाद थशे मानव भक्षीनी ओळख। कपासना भाव में घटाड़ो थता सुरेन्द्रनगरना खेडूतो में रोष, मणदीठ भाव आपवानी उठी मांग। वीटीना विशेष अहवाल, सांसद नु सर्वेयू में जो पोरबंदरना सांसद विठल रादड़िया की कामगीरी ना लेखा जोखा। नमस्कार, सौराष्ट्र न्यूज साथ उच्चभूमि समाचार की शुरुआत करिए। काळझाळ गर्मी जीवलेण बनी रही है और बात है भावनगर की, ज्यां 19 वर्षना युवक ना गर्मी ना लीधे मौत निपजू है। गर्मी ना कारण लू लागता युवक नु मौत निपजू है और भावनगर ना वालुकड़ गाम नो रहवासी भावेश मकवाण एक फार्म हाउस में गयो हतो, त्यारे तेने चक्कर आवता तेने हॉस्पिटल में खसेड़वामां आव्यो हतो, ज्यां तबीबे तेने मृत जाहिर कर्यो हतो। उल्लेखनीय है कि भावनगर में गर्मी नो पारो 44 नी आसपास रह्यो हतो। કાકાનો છોકરો અહીંયા સંજીવની ફાર્મ હાઉસ મજૂરી કામે ગયો તો, જ્યાં તડકો લાગવાથી એને ચક્કર આવવાથી પડી ગયો અને એ આ બનાવ બન્યો છે। 11:30 એને અહીંયા દવાખાને લાવ્યા, ડોક્ટરે તપાસ કરીને કીધું કે ભાઈ તમારા ભાઈ મૃત જાહેર કરેલ છે। શું કરતો ભાઈ? એ ભાઈ એમજે કોલેજમાં કોલેજ કરતો અને આ કોલેજનું બીજું વર્ષ હતું। तो जूनागढ़ मांगरोळना करणी गामे आयोजित भाजपनी विकास यात्रा में होबाळो थयो हतो अने पासना कार्यकर्ताओए आ होबाळो कर्यो हतो। अहीं जयेश रादड़ियानो कार्यक्रम हतो ने आ कार्यक्रम दरमियान पासना कार्यकरोए होबाळो मचाव्यो हतो, जो कि भाजपना कार्यकरो परिस्थिति थाळे पाडवानो प्रयत्न कर्यो हतो। जो कि गौरव यात्रा में सांसद विठल रादड़िया और सांसद राजेश चुड़ासमा की गैरहाजरी रही है, जिले में बने सांसद गैरहाजर रहता तर्क वितर्क सर्जाई रहा है। बावीस तारीख थी 26 तारीख सुधी आपवामां आवी छे। ए विस्तारना लोकोनी अंदर गुजरात सरकार अने भारत सरकार द्वारा जे काम थया छे, आ काम ने लोको सुधी पहोंचाड़वा माटे अने जागरूकता पूर्वक आ विस्तारना जे कामों थया छे लोको सुधी आपी अने घटता कामों कोई पण रजूआत होय कामों होय बाकी होय एमने आपणे साथे लई अने हजी सरकारमां प्रयत्न करी अने कामों तात्कालिक धोरणे पूर्ण थाय लोको सुधी आ गौरव यात्राना माध्यमथी संसद सभ्य धारासभ्य अने संगठनना होदेदारो ज्यारे जई अने आ वात करे अने लोकोना काम के रजूआतो होय એ રજૂઆતોને લઈ અને આપણે લોકોના સુધી પહોંચી શકે। તો દિવસે દિવસે સિંહનો આતંક વધતો જઈ રહ્યો છે, ત્યારે અમરેલીમાં મોડી રાત્રે વન વિભાગ દ્વારા 3 સિંહોને પકડવામાં આવ્યા હતા અને કુલ 13 સિંહોને વન વિભાગ દ્વારા પકડવામાં આવ્યા છે। ઉલ્લેખનીય છે કે આ પહેલા વન વિભાગ દ્વારા 10 સિંહોને પકડવામાં આવ્યા હતા, ન્યાસીઓને એનિમલ કેર સેન્ટર લઈ જવામાં આવ્યા છે। હિંસક સિંહને ઝડપવા માટે જશાધાર એનિમલ કેર સેન્ટરમાં સિંહની વિસ્ટાના નમૂના લેવાયા છે। અત્યાર સુધી 1 સિંહ અને 2 સિંહની વિસ્ટાના નમૂના લેવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ 5 દિવસ બાદ આવશે અને રિપોર્ટ પરથી માનવ ભક્ષી સિંહની ઓળખ થશે। તો હિંસક પ્રાણીઓ દ્વારા કરાતા હુમલામાં થતા મૃત્યુના બનાવોમાં મળતી વળતરની રકમમાં વધારો કરવામાં આવી શકે છે, જી હા અંગેની વિચારણા રાજ્ય સરકારે હાથ ધરી છે। રાજ્ય સરકાર દ્વારા પૂર અને કુદરતી આપત્તિઓમાં એસડીઆરએફમાંથી રૂપિયા 4 લાખની સહાય આપવામાં આવશે અને જે હવે પ્રાણીથી થતા હુમલાના કિસ્સામાં પણ લાગુ કરવાની વિચારણા હાથ ધરાઈ છે। ટૂંક સમયમાં આ નિર્ણય લેવાની શક્યતા છે। ઉલ્લેખનીય છે કે રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં જંગલી પશુઓ દ્વારા માણસને ફાડી ખાવાના 43 જેટલા કિસ્સા છેલ્લા 2 વર્ષમાં પ્રકાશમાં આવ્યા છે।
એક કહેવત છે કે આસમાન કે લટકે ખજૂર પે અટકે. કંઈક આવું જ થયું છે એક બસમાં સવાર મુસાફરો સાથે. અને આ મુસાફરો કેશોથી બાંટવા તરફ જતી એસટી બસમાં સવાર થઈને પોતાના મુકામે પહોંચવા માંગતા હતા. જોકે અધવચ્ચે જ આ મુસાફરો ભરેલી બસ પુલ પરથી પસાર થઈ અને ત્યાં જ અચાનક પુલ ધરાશાયી થઈ ગયો, જેના કારણે બસ સહિત મુસાફરો અધવચ્ચે લટકી પડ્યા. આખરે કેવી રીતે સર્જાઈ દુર્ઘટના જોયા ખાસ અહેવાલમાં. આ છે જૂનાગઢ એસટી ડેપોની બસ, જેમાં સવાર હતા કેટલાય મુસાફરો. આ બસ આમ તો જતી હતી કેશોથી બાંટવા તરફ, પરંતુ બસ જેવી સરુડ ગામ નજીક પહોંચી તો ત્યાં આવેલા પુલ પરથી પસાર થતા જ પુલ થઈ ગયો ધરાશાયી અને બસ અધવચ્ચેથી જ લટકી પડી, જેથી બસમાં સવાર 20 થી વધુ મુસાફરોના જીવ થઈ ગયા. અંતર ત્યારની અરજી આપેલ છે, કોઈ તંત્ર ધ્યાન આપેલ નથી. વારંવાર ફોનના બધા અધિકારીઓ પણ બધી પણ કરાવેલ છે, તો હજી હાલમાં કોઈ ધ્યાન આપતા નથી. સદસ્યની આ દુર્ઘટનામાં એક પણ મુસાફરનો જીવ નથી ગયો, પરંતુ જો નદી પરથી પસાર થતા બ્રિજ અથવા ઊંચાઈ આવેલા બ્રિજ પર આ દુર્ઘટના બની હોત તો જવાબદાર કોણ, તે પ્રશ્ન પણ ચોક્કસ ઉપસ્થિત થાય છે. બીજી બાજુ આ પુલ જર્જરિત હોવાની અને તેની મરામત કરાવવાની ગ્રામજનોએ અનેક વાર રજૂઆત કરી હોવા છતાં પણ પુલનું સમારકામ નહીં થતું હોવાનું ગ્રામજનો લગાવી રહ્યા છે આક્ષેપ. જે વહીવટી અધિકારીઓને આજે રાજકીય માણસોને આમ શો કરવા છે, પબ્લિકની જે દુઃખ છે, જે પીડા છે, એને કોઈ ધ્યાને લેતા નથી. આજનો જે બનાવ બીનો છે એમાં કેવડી મોટી દુર્ઘટના અને કેટલા માણસોની જાનહાની થતા, એ અમારા સરોવર ગામના પુલ એ કોઈને બહુ ઓછી પ્રમાણમાં ઈજાઓ થઈ છે. અને જે અહીંયા ડાયવર્ઝન કાઢ્યું છે, લાખો રૂપિયાની ગરાટું લે છે અને અહીં ખાલી ધૂળ નાખી અને વયા ગયા છે. હાલ તો આ દુર્ઘટના બાદ મુસાફરોના જીવ બચી ગયા છે. જો મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? શું તંત્રને આ પુલની મરામત કરાવવાની ફુરસદ નથી મળતી? શા માટે તંત્ર આ પ્રકારોના પુલોની જાળવણી પર ધ્યાન નથી આપતું? શા માટે તંત્ર આંતરિયાળ ગામોમાં તકેદારી લેવાની તસ્દી નથી લેતું? શું તંત્રને માત્ર શહેરનો વિકાસ કરવામાં રસ છે? શું ગામડાનો વિકાસ કરવો જરૂરી નથી? આ સહિતના કેટલાય પ્રશ્નો ચોક્કસ ઉદભવે છે. બિપિન પંડ્યા સાથે બ્યુરો રિપોર્ટ, જૂનાગઢ. આગળ વાત કરી મહત્વપૂર્ણ સમાચારની, તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી. તો મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. ભાવનગરના ઉમરાળાના ધારુકા ગામે ગૌચરની જમીન મામલે આગના કારણે બે મકાનમાં નુકસાન થયું છે. મહત્વપૂર્ણ સમાચાર છે જે ભાવનગરથી મળ્યા છે. આગ પર કાબુ મેળવવા ફાયર ફાઈટર પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. ભાવનગરની આ ઘટના છે, જમીનમાં ગૌચરની જમીનમાં આગ લાગી છે. આ અંગે જ વધુ માહિતી આપવા માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા બિપિન. બિપિન, જણાવો શું અપડેટ છે આંગે હાલ? ઉમેશ, ભાવનગરના ઉમરાળા તાલુકામાં ધારુકા ગામ આવેલું છે ને, ત્યાં આગળ આજે સાંજના સમયે જે ગૌચરની જગ્યા હોય છે ત્યાં કોઈ તણખલાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર હતું, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અને આગના કારણે જે ગામનું જે પાદર જેવો વિસ્તાર છે ત્યાં આગળ બે મકાનો પણ બાજુમાં પડ્યા છે, તેમાં પણ આગ પ્રસરી છે. અને તેના કારણે સિહોર અને વલભીપુરથી ફાયર બ્રિગેડના બંબાઓને ત્યાં દોડાવવામાં આવ્યા છે. જોકે હાલ આગ સંપૂર્ણપણે કાબુમાં આવી ગઈ છે અને બીજી કોઈ મોટી જાનહાની કે નુકસાની થવા પામી નથી, પરંતુ જે પ્રકારે ગૌચરની જગ્યા હોય ત્યાં ટૂંકું ઘાસનો જે જથ્થો પડ્યો હતો એ પણ બળી જવા પામ્યો છે એમ પણ જાણવા મળી છે. અને જે બે મકાનો આગની લપેટમાં આવ્યા હતા એ મકાનોના જે છાપરા અને તેમાં કેટલુંક લાકડાના જે દરવાજો હતા એ પણ સળગી ગયાનું જાણવા મળ્યું છે. બિલકુલ નીતિન, જે નુકસાન થયું છે અને કોઈ જાનહાનીના સમાચાર સામે આવ્યા છે આગમાં?
ના, જે પ્રકારે ગૌતની જગ્યા એટલે ગામથી થોડે દૂર હોય છે, વાડી વિસ્તારથી નજીકનો આ વિસ્તાર હોય છે, ત્યાં આગળ આગ લાગી હતી, એટલે કોઈ આમ જોવા જઈએ તો બીજી કોઈ જાનહાની થવા નથી, પરંતુ જે બાજુમાં જે ગૌતની જગ્યા પાસે જે રહેણાંકી મકાનો હોય છે વાડી વિસ્તારમાં, એમાં જે બે મકાનો હોય છે એ લપેટમાં આવ્યા હતા અને ત્યાં આગ લાગી હતી, કોઈ જાનહાની થવા પામી નથી. આભાર નીતિન. તો સમગ્ર દેશ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારમાં હાલ ગરમી ચરમસીમાએ છે અને ગરમીના અસહ્ય તાપમાનના કારણે કેટલાક લોકોના મોત પણ નિપજ્યા છે. રાજ્ય સહિત પોરબંદરમાં છેલ્લા ઘણા સમયથી કાળઝાળ ગરમી અને અસહ્ય બફારાના કારણે પોરબંદરવાસીઓ અકળાઈ ઉઠ્યા છે. આજે પોરબંદરના દરિયાના વાતાવરણમાં થોડો પલટો જોવા મળ્યો હતો. દરિયાના પાણીનો કલર બદલાયેલો જોવા મળ્યો હતો અને પવન સાથે દરિયા કિનારે 8 થી 10 ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. દરિયામાં ઊંચા મોજા ઉછળતા હોવાની જાણ શહેરીજનોને થતા તેઓ પણ પોરબંદરની ચોપાટી ખાતે દરિયાનું આ સ્વરૂપ પણ જોવા પહોંચ્યા હતા અને દરિયાના વાતાવરણમાં આવેલ પલટો ચોમાસુ નજીક આવી રહ્યું હોવાનો સંકેત પણ આપતું હોવાનું માછીમાર આગેવાન જીવન જુંગીએ જણાવ્યું હતું. અત્યારે અમારી બોટો મોટી મેકેનિક બોટો તો 15 તારીખથી ભરી છે, પણ જે નાના બોટો રોજિંદી કમાય છે, નાની નાની હોડીઓ છે, એ બેડે વાતાવરણમાં હજી અમુક સમુદ્રમાં છે, તો એની ચિંતા માટે કરીને ખાસ કરીને હું આવ્યો હતો કે એ લોકોનું વાતાવરણમાંથી જો વધારે વાતાવરણ ખરાબ થાય તો એ લોકોને દરિયામાંથી સમુદ્રમાંથી બોલાવી લેજો. અને બીજા નંબરમાં જે અઠવાડિયાથી કાયમમાં ગરમી પોરબંદરમાં પડી રહી હતી એમાં પણ થોડી રાહત થશે. કારણ વાત હવે જામનગરની, તો જામનગર મનપા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ કામગીરી પાછળ અંદાજે 40 લાખ રૂપિયા જેટલો ખર્ચ કરવામાં આવશે. જોકે જામનગરમાં એવી કેટલી કેનાલો છે કે જે વર્ષો થયા પણ સાફ નથી કરવામાં આવી, ત્યારે અધિકારીઓને યાદ આવી ગયું કે વરસાદ આવવાનો છે એટલે શહેરના તમામ નદીઓ નાળાઓ કેનાલો અને ખુલ્લી ગટો અને પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે સાફ કરવી જોઈએ. ત્યારે જોવાનું એ રહેશે કે આ કામગીરી વરસાદ પહેલા પૂર્ણ કરવામાં આવશે કે કેમ. કામગીરી કરવામાં ચાલુ કરવામાં આવેલ છે. આ કામગીરી માટે અંદાજે 40 લાખ જેટલો ખર્ચ થયો છે ની સંભાવના છે અને જુદી જુદી 5 એજન્સીઓને પ્રિમોન્સૂનની કામગીરી કરવા માટેની કામગીરી સોંપવામાં આવેલી છે. અને સમાચાર પર નજર કરીશું બ્રેક બાદ. આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ખેડૂતોને કપાસના ઓછા ભાવ મળતા ખેડૂતો રોષે ભરાયા છે. મહત્વનું છે કે રાજ્યમાં સુરેન્દ્રનગર જિલ્લો કપાસના ઉત્પાદનમાં મોખરાનું સ્થાન ધરાવે છે અને ઝાલાવાડના કપાસની વિશ્વના બજારમાં માંગ છે, પરંતુ મોંઘવારીના કારણે ડીઝલ, બિરિયારણ ખાતર અને મજૂરીના ઊંચો ભાવો છે ત્યારે ખેડૂતોને કપાસના ભાવ મણદીઠ રૂપિયા 850 થી 900 પોસાય તેમ નથી, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાની થઈ રહી છે અને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. આથી ખેડૂતો માત્ર જરૂરિયાત મુજબનો જ કપાસ માર્કેટમાં વેચી રહ્યા છે અને સરકાર દ્વારા કપાસના મણદીઠ રૂપિયા 1000 થી 1100 ભાવ આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. કપાસના ભાવ ઘણા નીચા છે. હું એક ખેડૂત બોલું છું. ગઈ સાલ 1000 થી 1100 રૂપિયા મારા કપાસના ભાવ આવ્યા હતા, આ સાલ 750 થી 800 છે. બિયારણ, ખાતર અને મજૂરી જોતા અમારે આમાં કોઈ પોસાય એવું નથી. સર, ભાવ વધારો કર્યો છે એમાં એની મજૂરી ગણો, લાઇટનું ગણો, ટ્રાન્સપોર્ટેશન ગણો, બિયારણ ગણો, દવાઈઓ ગણો, આ બધી વસ્તુ ગણવા જાઓ તો ફલોફળ થાય છે. આમાં ખેડૂતને કંઈ પણ ફાયદો થતો નથી, કંઈ પણ વધતું નથી. અતિ મુશ્કેલી ભરી બાબત છે. કારણ કે જે તે સમયની અંદર જ્યારે શંકરસિંહની સરકાર હતી ત્યારે 1500 રૂપિયા કપાના હતા, ત્યારે 100 રૂપિયા સબસિડી જાહેર કરેલી, તો એ વખતના જે ભાવ હતા ત્યારે આટલી મોંઘવારી આટલી પેલી નહોતી મજૂરી ને એવું. આજે મજૂરી વધી જઈ, બધું ખાતરના ભાવ વધી ગયા. દ્વારકાના આરબડા ગામે અજાણ્યા ટેન્કરની અડફટે 20 જેટલા ઘેટાના મોત થયા છે અને આ સમગ્ર ઘટનાથી ગામડામાં ચકચાર મચી જવા પામી હતી. ઓખાથી આબરડા વચ્ચે લખમીરભાઈ રબારી ઘેટાના સમૂહને લઈને પાણી ચારા માટે નીકળ્યા હતા ત્યારે ગાત્રદળ માતાના મંદિર નજીક કાચા રોડ પર એક ટેન્કર ચાલકે પૂરપાટ ટેન્કર ચલાવતા 20 થી 25 જેટલા મૂંગા પશુઓને ઘેટાઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જોકે અજાણ્યા ટેન્કર ચાલક અકસ્માત કરી ભાગી છૂટ્યો હતો.
વાત કરીએ રાજકોટની તો રાજકોટમાં માર્કેટિંગ યાર્ડ પાસે રહેતી યુવતીને ઉઠાવી જઈ તેના પર ગેંગરેપ આચરવાના પ્રકરણમાં પોલીસે મુખ્ય સૂત્રધાર બાલકૃષ્ણ ઉર્ફે બાલી અર્જુનભાઈ ઠાકુરની ધરપકડ કરી છે અને આ સાથે જ આરોપીને બે દિવસના રિમાન્ડ પર લીધો છે. આરોપીને યુવતી બંને એક જ કારખાનામાં કામ કરતા હતા. તે દરમિયાન બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો, પરંતુ યુવતીની સગાઈ થઈ જતા તેને સંબંધ તોડી નાખ્યો હતો, જેથી બાલી ઠાકુર સહિતના યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું અને બાદમાં હોસ્પિટલ લઈ જઈ યુવતીને ગર્ભપાત પણ કરાવ્યો હતો. આ અંગે બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાતા તબીબ વૈશાલીબેનની પોલીસે અગાઉ ધરપકડ કરી હતી, પરંતુ હવે મુખ્ય સૂત્રધાર પોલીસના હાથે ઝડપાઈ જતા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. એક જ મહિના અગાઉ એક યુવતીએ ફરિયાદ નોંધાવી હતી કે અલગ અલગ 3-4 વ્યક્તિઓએ મારી સાથે બળાત્કાર કર્યો છે. એક ફરિયાદ નોંધાયેલ હતી, જેનો મુખ્ય આરોપી તરીકે બાલકૃષ્ણ ઉર્ફે બાલી હતો, જેને એક દિવસ અગાઉ અટક કરવામાં આવેલ છે. અને સમાચાર પર નજર કરીશું બ્રેક બાદ. છેલ્લા કેટલા સમયથી રાજકોટના સોની વેપારીઓમાં એક ફરિયાદ જોવા મળી રહી છે અને કેટલાક ગ્રાહકો નકલી સોનું પધરાવી જાય છે. જો કે આ બાબતની જાણ સોની વેપારીઓને સોનું ગાળતી સમય વખતે પડી છે, તો આ અંગે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. રાજકોટ પોલીસ સૂત્રોનું માને તો 12 વધુ સોની વેપારીઓ આ નકલી ગોલ્ડ પધરાવી ટોળકીઓનો શિકાર બની ચુક્યા છે અને આ આખી ઘટનામાં પોલીસે એક શખ્સની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સાહેબ અમારા સાથે બધા સાથે છેતરપિંડી થઈ છે અને આની અંદર ઘણા વેપારીઓ આનો ભોગ બનેલ છે કે નકલી સોનું દાબી અને સોની કદાચ ચેક કરે ને તો પણ એને ઉપર સોનું બતાવી ને અંદરમાં એને મેટલનો ભાગ બતાવી અને રેસ્ટેર કારીગરી કરી અને આ લોકો આખી ટોળકી કામ કરતી હોય એવું લાગે. જેમાં 10% સોનું હોય અને 90% ડુપ્લિકેશન અલગ ધાતુ હોય એમની પાસે આ ચેઇન અને તેમજ બીજો ઓર્નામેન્ટ બનાવે છે અને આ ઓર્નામેન્ટ સોનીને ત્યાં 100% કિંમતના જે ઓરિજિનલ દાગીના હોય એના બદલામાં હોલમાર્ક ડુપ્લિકેટ હોલમાર્ક મરાવે છે. પોરબંદરનો સંસદીય મત વિસ્તાર એક જ ઉમેદવાર ઉપર ભરોસો રાખવતો આવ્યો છે અને આ ગામની યોજાયેલી લોકસભાની 3 ચૂંટણીમાં લોકોએ ભાજપના ગોરધનભાઈ જાવીયાને વિજય બનાવ્યા હતા, પરંતુ 2009-2014 દરમિયાન એક પેટા ચૂંટણી સહિતની 3 ચૂંટણીમાં વિઠ્ઠલ રાદરિયાને સાંસદ તરીકે જીતાડ્યા હતા. એક સાંસદ તરીકે વિઠ્ઠલ રાદરિયાની કામગીરીને વીટીવીના કેમ્પેઇન સાંસદનું સર્વેમાં તપાસીએ. મહાત્મા ગાંધીની જન્મભૂમિ એટલે પોરબંદર. પોરબંદર લોકસભા મત વિસ્તારના લોકો એક જ ઉમેદવારને 2-3 વાર સળંગ જીતાડે છે. 2014ની લોકસભાની ચૂંટણીમાં વિઠ્ઠલ રાદડિયાએ એનસીપીના કાંધલ જાડેજાને 2.67 લાખ મતોની સરસાઈથી હરાવી સાંસદ બન્યા. 16મી લોકસભાના 8 સત્રમાં વિઠ્ઠલ રાદડિયાની કામગીરી શૂન્ય છે. એક સાંસદ તરીકે વિઠ્ઠલભાઈની કામગીરી આઘાતજનક છે. 2 વર્ષમાં સાંસદે ન પૂછ્યો એક પણ સવાલ. વિઠ્ઠલભાઈએ સંસદમાં હાજરી આપવાની બાબતમાં આળસ દર્શાવી છે. 16મી લોકસભાના 7 સેશનમાં સંસદની કામગીરી કુલ 143 કાર્ય દિવસની રહી હતી. રાદડિયા 114 દિવસ ગેરહાજર તો માત્ર 29 દિવસ જ રહ્યા સંસદમાં હાજર. સંસદમાં રજૂ થતા બિલ અને વિવિધ મુદ્દાઓની ચર્ચામાં દેશના સાંસદોની ભાગ લેવાની રાષ્ટ્રીય સરેરાશ સંખ્યા 32.8 છે. ગુજરાતના સાંસદોની બિલ અને ચર્ચામાં સહભાગી થવાની સરેરાશ સંખ્યા 22.3 છે. પોરબંદરમાં સાંસદ સભ્યની ચૂંટણીને 2 વર્ષ થવા આવ્યા છે, પરંતુ હજુ સુધી પોરબંદરના જે કોઈ પ્રશ્ન છે એનું કોઈ નિરાકરણ આવેલું નથી અને પોરબંદરમાં ઘણા બધા પ્રશ્ન છે. ખાસ કરીને અત્યારે એક વીમાની સેવાનો પ્રશ્ન છે કે જે ચાલુ સેવા હતી એ પણ બંધ થઈ ગઈ છે. પોરબંદરનું આટલું સરસ એરપોર્ટ છે, અદ્યતન છે, નવું બનાવેલું, પરંતુ
અત્યારે આ વીમાની સેવા બંધ થઈ ગઈ છે, તો પોરબંદરનો મુખ્ય પ્રશ્ન તો આ વીમાની સેવા છે, અને આ ખરેખર સંસદ સભ્યએ જ આ પ્રશ્ન ઉઠાવવો જોઈએ. બે વર્ષમાં સંસદની એક પણ ચર્ચામાં ન લીધો ભાગ. આ સાથે વિઠ્ઠલભાઈએ પ્રાઇવેટ મેમ્બર્સ બિલની પણ કોઈ ચર્ચામાં ભાગ લીધો નથી. સંસદમાં પ્રશ્ન પૂછવા બાબતની રાષ્ટ્રીય સરેરાશ સંખ્યા 131 છે અને રાજ્યના સાંસદો દ્વારા સંસદમાં પ્રશ્ન પૂછવાની સરેરાશ સંખ્યા 122ની છે. ત્યારે એક પણ પ્રશ્ન નહીં પૂછી સાંસદ તરીકે વિઠ્ઠલ રાદડિયા શું સાબિત કરવા માંગે છે? શું વિઠ્ઠલ રાદડિયાનું માનવું છે કે પોરબંદર સમસ્યા મુક્ત છે? પ્રશ્ન એવા છે કે પોરબંદર ભાવનગરની ટ્રેનનો પ્રશ્ન વર્ષોથી, આ 15 વર્ષ ત્યાં ટ્રેન બંધ થઈ ગઈ, એ સાંસદમાં જો આ વખતે રજૂઆત કરી તો આપણને છે પોરબંદર ભાવનગરની ટ્રેન મળે. એ ઉપરાંત ઇન્કમટેક્સને લગતા પ્રશ્નો છે, ટેલિકોમને લગતા પ્રશ્નો છે, પોસ્ટ ઓફિસને લગતા પ્રશ્નો છે, કેમ કે સાંસદ સભ્યને માત્ર 6 છે એ ખાતા એનામાં આવે, અને સાંસદ સભ્ય દ્વારા આજ દિવસ સુધી આ એની ત્રીજી ટર્મ છે, છતાં પણ કોઈ પણ રજૂઆત પાર્લામેન્ટમાં ઉભા થઈ અને કરી હોય એવું અમારા ધ્યાનમાં નથી. પોરબંદર સંસદીય મત વિસ્તારમાં અનેક પ્રાણ પ્રશ્નો છે જેની જાણ સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયાને હોય જ, પણ આપે છે કે ન તો સંસદમાં થતી ચર્ચામાં સહભાગી થાય છે કે ન તો પોતાના વિસ્તારને લગતો કોઈ પ્રશ્ન સંસદમાં ઉઠાવે છે. અજય શીલુ અને મેહુલ દેસાઈ સાથે પરેશ દવે, બ્યુરો રિપોર્ટ, VTV ન્યૂઝ, અમદાવાદ.